સુરતમાં રોગચાળો વકરતા 1 વર્ષના બાળકનું મોત થયું છે। શરદી ઉધરસથી 1 વર્ષના બાળકે જીવ ગુમાવ્યો। સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થયું છે। બાળકના મોતથી પરિવારમાં શોકનો માહોલ છે। રોગચાળો વકરતા દર્દીઓથી હોસ્પિટલો ઉભરાઈ રહી છે। તો એક તરફ કોરોનાના કેસ વધી રહ્યા છે, તો બીજી તરફ અન્ય રોગચાળાથી પણ લોકો મોતને ભેટી રહ્યા છે। ત્યારે 1 વર્ષના બાળકે જીવ ગુમાવ્યો। શરદી ઉધરસ થતા બાળકને સારવાર માટે પણ ખસેડવામાં આવ્યો હતો, પરંતુ આખરે બાળકે દમ તોડ્યો।